જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. મિત્રો, શિયાળો આવે એટલે ઠંડીના લીધે શરદી, ઉધરસ અને કફ થાય છે, પણ મોટા ભાગે 3-4 દિવસમાં મટી પણ જાય છે, કારણ કે શરદી છે તે મોસમી રોગ છે, જે લગભગ ઋતુ બદલાય એટલે બધાને થાય જ છે. પણ ઘણીવાર 2 થી 3 દિવસ કરતાં પણ વધારે શરદી રહે છે, મટતી નથી અને આપણે ખૂબ પરેશાન થઈ જઈએ છીએ. તો ત્યારે તેવી પરિસ્થિતિમાં શરદી, ઉધરસ અને કફથી છુટકારો મેળવવા માટે હું આજે તમારી સાથે હોમ રેમેડી શેર કરીશ, જે તમે ફક્ત એકવાર પીશો ત્યાં તમને 50% રાહત મળશે, અને એ પણ ઘરમાં રહેલ સામગ્રીથી જ તૈયાર થશે. તો ચલો મારી સાથે શરદી, ઉધરસ અને કફ માટે રામબાણ ઇલાજ હોમમેડ રેમેડી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલા હોમ રેમેડી બનાવવા માટે આપણે એક આદુનો નાનો ટુકડો લેવાનો છે. તેને મેં સારી રીતના ધોઈને જ લીધો છે. પહેલા તેની ઉપરની છાલ ઉતારી લઈએ. આદુથી શરદી, ઉધરસમાં રાહત મળે છે. સાથે આદુ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને બ્લડ સુગર, બ્લડ પ્રેશર તથા કોલેસ્ટ્રોલ નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ગેસ, અપચો, ઉબકા અને માસિક ધર્મની પીડામાં પણ રાહત આપે છે. તેમજ વજન ઘટાડવા અને હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. સાથે આપણે આદુના ટુકડા જેટલો જ લીલી હળદરનો ટુકડો લઈશું. હળદરના ટુકડાને પણ મેં પહેલા સારી રીતના ધોઈને જ લીધો છે. તો પહેલા તેની પણ ઉપરની છાલ ઉતારી લઈએ. હળદર આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તે શરદી, ઉધરસ, કફ, ચામડીના રોગ, પાચનની સમસ્યાઓ દૂર કરે છે. હળદરમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટીવાયરલ, એન્ટીબેક્ટેરિયલ, એન્ટી ઇન્ફ્લામેટરી જેવી ઘણી પ્રોપર્ટી હોય છે. મિત્રો, આજની આ જે ઘરેલું રેમેડી છે તે એકદમ સરળ રીતે બનાવી શકાય તેવી છે, અને ખાસ જે વસ્તુ આ રેમેડી બનાવવામાં વાપરીશું તે બધી જ આયુર્વેદિક ગુણોથી ભરપૂર છે. હવે આપણે જે આદુ છીણવાની ઝીણી ખમણી આવે છે તેનાથી આદુને છીણી લઈશું. તે જ રીતના હળદરના ટુકડાને પણ છીણી લઈશું. તો આપણે આદુ અને હળદર બંનેને છીણીને તૈયાર કરી લીધા છે. હવે એક કટોરી પર ગળણી રાખીશું અને તેમાં છીણેલા આદુને એડ કરી દઈએ, અને પછી ચમચીથી આ રીતના પ્રેસ કરીને આદુનો રસ કાઢી લઈશું. રસ કાઢી લઈએ પછી આ જે કૂચા વધ્યા છે ને તે આપણે ફેંકવાના નથી. આનો ઘણી જગ્યાએ ઉપયોગ કરી શકીએ છીએ. તમે ચાની અંદર પણ નાખી શકો છો, અથવા દાળ બનાવતા હોઈએ તો આદુની જગ્યાએ પણ નાખી શકીએ છીએ. તમે કોઈ પણ જગ્યાએ આદુ વાપરવાના હો તે જગ્યાએ તમે આ કૂચાનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી તેમાં છીણેલી હળદર એડ કરીશું, અને તેને પણ ચમચીથી પ્રેસ કરીને હળદરનો રસ કાઢી લઈએ. હળદરનો રસ કાઢીને હળદરના કૂચાને પણ તમે કોઈ શાક, દાળ બનાવવામાં ઉપયોગમાં લઈ શકો છો. તો મિત્રો, આપણે આદુ અને હળદર બંનેનો રસ કાઢીને તૈયાર કરી લીધો છે. હવે આ રસના વાટકાને ગેસ પર મૂકીશું અને થોડો ગરમ કરી લઈએ, અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું. જો તમને વધારે પડતા શરદી, ઉધરસ અને કફ થઈ ગયા હોય તો આ રીતના થોડું ગરમ કરીને ઉપયોગમાં લેશો તો ખૂબ જ ઝડપથી ઇન્સ્ટન્ટ રાહત મળશે. રસને આપણે થોડી જ વાર ગરમ કરવાનો છે. થોડો ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને કટોરીને ગેસ પરથી નીચે લઈ લઈએ. મિશ્રણ થોડું ઠંડુ થઈ જાય એટલે તેમાં મધ એડ કરીશું. મોટા ભાગે શરદી હોય એટલે ગળામાં ખંજવાળ અને બળતરા થતી હોય છે, તો થોડું મધ એડ કરવાથી ઘણી રાહત થાય છે. મધથી ગળામાં ચાંદા કે સોજો હોય તો તે પણ દૂર થાય છે, કેમ કે મધમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. તે કફને બહાર કાઢવામાં મદદ કરે છે, સાથે ઘા રૂઝવવામાં પણ મદદ કરે છે.
તમે જોઈ શકો છો મધને સારી રીતના મિક્સ કરી લીધું છે. જો આપણે દરેક વસ્તુનું માપ જોઈએ તો 1 ચમચી આદુનો રસ, 1 ચમચી હળદરનો રસ અને 1 ચમચી જેટલું મધ લીધું છે. સાથે આપણે ઉમેરીશું થોડા અજમા, કારણ કે અજમાથી શરદીમાં ખૂબ જ સારો ફાયદો થાય છે. હવે આ હોમ રેમેડી કઈ રીતના લેવાની છે તે તમને બતાવી દઉં. જો તમને ખૂબ જ શરદી ઉધરસ અને કફ હોય તો તમે દિવસમાં 2 થી 3 વાર લઈ શકો છો. અને જો સામાન્ય શરદી ઉધરસ હોય તો આ રેમેડી લેવાનો બેસ્ટ સમય છે રાત્રે. રાત્રે સૂતા પહેલા આ 1 ચમચી જેટલી રેમેડી લઈ લેવાની છે. તેનાથી સવારે ઉઠતા જ તમને ખૂબ જ ફાયદો દેખાશે. આ રેમેડીને જો તમારે 8 થી 10 વર્ષના બાળકોને ઉપયોગમાં લેવી હોય તો તમારે તેને ચોથા ભાગની ચમચી જેટલી રેમેડી આપી શકો છો. પણ જો સાવ નાના બાળકો હોય તો તેને તમારે ડૉક્ટરની સલાહ લઈને પછી જ આપવી. આ રેમેડી તો આપણા બા દાદી વર્ષોથી આ જ રીતના બનાવે છે. તો બસ તમે આ હોમમેડ રેમેડી તમે 1 ચમચી પીશો તો પણ તમને ખૂબ જ સારા ફાયદા આપશે. તો અત્યારે ખૂબ જ શરદી ઉધરસ અને કફના પેશન્ટ ઘરે છે, તો ચોક્કસ એકવાર ટ્રાય કરજો. તમારે દવા લેવાની પણ જરૂર નહીં પડે તેવી અસરકારક આ હોમમેડ રેમેડી છે. તો મિત્રો તમને મારી આજની હોમમેડ રેમેડી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.